Good morning, Vidyarthi Mitro. Aapne che gain ma chapter 14 ma 14.2 aapne dakhil karyo to 7.4 cm je aapne rekha kandar to je ma a bindu ne b bindu je a bindu che aapne ke aapne punya thi ma scale ma punya thi ma lai ane 7 number ma jay ane 1 2 3 ka pa ni dorvan એટલે તમારે 7.3 આપણે શીખ્યા. હવે પ્રશ્ન દાખલો જોઈએ. તો કે દાખલા નંબર 2 એમાં એમ કીધું છે કે માપપટ્ટી અને પરિકરના ઉપયોગથી 5.6 સેમી લંબાઈનો રેખાખંડ દોરવાનો છે. જેમ 7.3 નો દોર્યો તો એવી જ રીતના 5.6 નો દોરવાનો છે. તો તમારે છે શું સ્કેલમાં શૂન્યથી લઈ અને ક્યાં સુધી જવાનું પહેલા 5 સુધી જવાનું. પાંચ પછીના નાના જેવા આંકડા હોય એમાં જોવાનું કે 1 2 3 4 5 અને 6 જે 6 નંબર આવતો એ આંકડાઓ ત્યાં સુધી તમારે આખો રેખાખંડ છે લઈ જવાનો એ સુપર નંબર 5.6 બરાબર છે. તો એને માપ કઈ રીતે લખશું તો કે અહીંયા દાખલા તરીકે મેં માપ લીધું અહીંયા મારે આવ્યું છે 5.6 તો આપણે માપ કેવી લીધું હતું તો કે શૂન્ય સ્કેલમાં જેમાં આને નામ આપશું એ આને નામ આપશું બી. આ કઈ રીતના આપણે જોયેલો છે રચના એના આપણે રચનાના પગલા લેવાના છે. તો હવે આપણે છે રચનાના પગલા લેવાના. પ્રશ્નના પગલામાં પહેલો પોઈન્ટ આપણે લીધો છે માપપટ્ટી વડે આપણે માપ કેટલું લેવાનું છે તો કે શૂન્યથી 5.6 શૂન્યથી લઈ 5.6 સેમી રેખા દોરો. બીજો પોઈન્ટ છે તેને બિંદુ A અને બિંદુ B નામ આપો. ત્યાર પછી ત્રીજો પોઈન્ટ આવશે પરિકર ન બદલે એવી રીતના રાખીને આપણે બિંદુ લેવાનું છે બરોબર. અને જે બારની રેખા છે એને નામ શું આપવાનું છે L. શું નામ આપવાનું છે રેખાને L નામ આપો. ત્યાર પછી હવે તમારે શું કરવાનું છે એમાં ચાપ કઈ રીતે કરવાનું છે પરિકર લેવાનું છે પરિકર પેન્સિલ વડે છે તમારે અહીંયા વચ્ચે બિંદુથી કેન્દ્ર લઈ આવી રીતે પરિકરથી અહીંયા છે તમારે ચાપ મારવાની છે. એ જ રીતના મધ્ય બિંદુ પાછું લઈ અને બે ની તરફ ચાપ મારવાની છે. આવી રીતે જોડે બે ચાપ મારવાનું છે તો લખશું રેખા પર એ બી માં ચાપ મારો એટલે કે રેખા પર છે તો કે રેખા પર એ બી બરાબર 5.6 સેમી થાય. આ રચના બધા છે આકૃતિ દોરી અને તમારે લખવાનું છે આકૃતિ છે પણ એક વાર રિપીટ કરી દઉં છું એટલે વ્યવસ્થિત દોરી લેજો. પહેલા 0 થી માપ લઈ 5.6 સેમી સુધી આપણે દોરવાની છે. એના માટે કે સ્કેલમાં માપ લઈએ. ત્યાર પછી જે અંદરનું બિંદુ છે એને એ નામ આપવું અહીંયા જે બિંદુ છે નામ બી આપવું આખી રેખાને નામ આપવું એ ચાપ અહીં મધ્ય બિંદુથી લઈ એકવાર અહીંયા અહીંયા મધ્ય બિંદુથી લઈ એકવાર અહીં એમ ચાપ મારવાની છે. પછી રચનાના બધા છે એ તમારે લખવાના છે. ચલો ત્યાર પછી છે બીજું દાખલો જોઈએ. પછી
સિવાય પણ જાત પંચાંગ છે કે છે એક સિકા કે રાખવાનો છે તો પહેલા આપણે છે એ બી નું કેટલા નું રોટલું 7.8 છે આ દોરવાનું છે 7.8 છે 0 થી લઈ 7.8 સુધી એને નામ આપવું એ અને આને બી નામ આપવું બી કે પછી એનું 4.7 કાપી રાખવાનું સી ગઈ 4.7 એ થી લઈ 0 થી લઈ એથી 4.7 સેન્ટો માપવાનું છે બીજી વાર 0 થી 4.7 આ પહેલું આ બીજી વાર 0 થી લઈ 4.7 થી આવે ને આ બિંદુ આપી દેવાનું છે સી કયો આપવાનું છે સી તો હવે આપણે જોવાનું શું કરવાનું છે પહેલા તો કે એ ને બિંદુ લઈ એને કેન્દ્ર લઈ સી ઉપર જવાનું કરવાનું કેન્દ્ર લઈ પાછું બી ને કેન્દ્ર લઈ પછી શું કરવાનું સી ને કેન્દ્ર લઈ પછી બી ઉપર જવાનું પહેલા એ ને કેન્દ્ર લઈ સી ઉપર પછી સી ને કેન્દ્ર લઈ બી ઉપર જવાનું હવે આપણે શું કરવાનું છે તો કે થશે એબી બરાબર 7.8 સેમી અને AC બરાબર 4.7 છે હવે આપણે છે આના રચનાના મુદ્દા લખવાના છે બિંદુ A અને બિંદુ B એ રેખા પર છે ત્યાર પછીનો પોઈન્ટ છે રેખાખંડ AB એ 7.8 સેમી નો છે ત્યાર પછી રેખાખંડ AB માંથી 4.7 સેમી રેખાખંડ AC કાપો પછી 4.7 સેમી બિંદુ સી કહો જેને માપતા 0 થી તે 3.1 સેમી થશે જે રેખાખંડ બીસી કહો અહીંયા છે આપણે આના રચનાના મુદ્દા પણ પૂરા થઈ ગયા છે આ બે રચના છે તમારે દોરવાની છે પાટી બુકમાં અને રચનાના મુદ્દા પણ તમારે લખવાના છે પાટી બુકમાં અને આવતીકાલે પણ જોઈશ અને પછી તમારે છે આ બધું છે મોઢે છે આવી રીતના અલગ અલગ રેખાઓ દોરીને રચવાની છે દાખલા તરીકે 5.6 નું દોરી 5.7 તમારી રીતના છે પ્રયત્ન એમાં કરવાના છે તો આજે હોમવર્કમાં તમારે કરવાનું છે